બટેટાની આ સિઝનમાં તો જાત જાતની વેફર સિવાય હવે રેગ્યુલર ઉપયોગમાં કાઠિયાવાડમાં એક અનોખા સ્વાદની બટેટાની કઢી બને. સાંભળીને નવાઈ લાગીને તો ચાલો મારા સાસુની આપેલી રીતથી ખૂબ જ અનોખી અને સ્વાદિષ્ટ બટેટાની કઢી સાથે ઉનાળામાં ઠંડક આપે તેવો 2 પડવાળો જુવારનો મસાલા રોટલો અને અત્યારે મળતા શાકભાજીના ઉપયોગથી બનતો ઇન્સ્ટન્ટ સંભારા સાથેની કાઠિયાવાડી થાળી ગરમીમાં સાંજે બનાવશો ને તો એટલી ટેસ્ટી ને કે આ થાળીની દરેક અનોખી વાનગીનો દેશી સ્વાદ મોંમાં ચોક્કસ રહી જશે. શરૂઆત બટેટાની કઢી માટે એક સ્પેશિયલ મસાલો બનાવવા માટે એક કાચનું બાઉલ લઈ તેમાં 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર, 3/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 3/4 ટીસ્પૂન મીઠું ઉમેરી સાથે આ બધા મસાલા મિક્સ થઈ જઈને એટલું પાણી એટલે કે 1/8 કપ જેટલું ઉમેરી દેવાનું. મિક્સ કરતા મસાલા ઓગળી જઈને એટલે એક મસાલાની ગ્રેવી બની તૈયાર થશે. બસ આ ગ્રેવી તૈયાર થઈ જઈને એટલે તેને સાઈડમાં રાખી બીજી સાઈડ અહીં બટેટામાં મીઠું ઉમેરી કુકરમાં બાફી લીધા હતા. તો સૌથી પહેલા બાફેલા બટેટાને એક બાઉલમાં ઉમેરશું. આજે બધી વાનગીનું માપ 3 વ્યક્તિ માટે લીધું છે, જેથી અહીં મેં 2 બટેટા બાફી અને 4 ટુકડામાં લીધા છે. સૌથી પહેલા બાફેલા બટેટાની છાલ કાઢી લેવાની છે, જેથી આપણે તેમાંથી કઢી બનાવી શકીએ. બટેટાના 4 ટુકડાની છાલ ઉખેડાઈ જઈને એ પછી મેશરના ઉપયોગથી બટેટાને એકદમ સરસ મેશ કરી લેવાના છે. અહીં જો બટેટાની ખમણી વડે ખમણ કરવું હોય ને તો તે પણ કરી શકાય, પણ મેશ કરેલા બટેટાની કઢી સ્વાદમાં બહુ સરસ લાગે છે. બધા બટેટા મેશ કર્યા પછી અંદર અંદાજિત 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી ફરીથી મેશર વડે મેશ કરી લેવાનું, જેથી પાણી બધું બટેટામાં ભળી બટેટાના પલ્પનું લિક્વિડ બની અને તૈયાર થાય. કારણ કે આજે આપણે બટેટાની કઢી બનાવીએ છીએ. બસ આ મિશ્રણ છે ને તે મીડિયમ થિકનેસનું બટેટાના થોડા ટુકડા અને થોડું લિક્વિડી વાળું તૈયાર થશે. એ પછી આ કઢી છે ને તે કાઠિયાવાડમાં ગામડામાં માટીના વાસણમાં બને છે, માટે અહીં મેં માટીના વાસણને ગરમ કરવા રાખી તેમાં 3 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દીધું છે. ગરમ થતા તેલની અંદર અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન મેથી દાણા, 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરી સાથે મીઠા લીમડાના પાન વઘારી દઈશું. વઘાર સહેજ ચલાવી લઈ અને મિક્સ કરી લીધા પછી વઘારમાં મેથીની સુગંધ આવવા લાગે ને એટલે સૌથી પહેલા બનાવેલા ડ્રાય મસાલાની લિક્વિડ ગ્રેવી છે ને તે તેલમાં વઘારી દેવાની. તુરંત જ આ ગ્રેવીને સહેજ ચલાવી અને મિક્સ કરી દઈશું, જેથી ઉમેરેલા લાલ મરચું છે ને તે કાળું ના પડે. તેની સાથે 1 ટમેટા અને આદુ મરચા પીસી બનાવેલો પલ્પ છે ને તે પણ વઘારમાં ઉમેરી દઈશું, જેથી આ કઢીમાં ટમેટાની ખટાશ અને આદુ મરચાનો સ્વાદ એકદમ સરસ આવે. મિક્સરના જારમાં થોડું એવું પાણી ઉમેરી તે સાથે વઘારી દઈએ. એ પછી 1 ટીસ્પૂન કસૂરી મેથી લઈ હાથમાં મસળી ઉપરથી ઉમેરવાની, જેથી આ કઢી એકદમ ફ્લેવરફુલ બને. અહીં કસૂરી મેથીના બદલે લીલી મેથી ઉમેરવી હોય ને તો તે પણ ઉમેરી શકાય. હવે વઘારનો ટેસ્ટ કરી બટેટાની ગ્રેવી ઉમેરી અને એ પહેલા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાની. ફરીથી એક વખત મિક્સ કરી તુરંત જ બટેટાના પલ્પનું લિક્વિડ છે ને તે આ વઘારમાં વઘારી દઈશું અને ચમચા વડે બધું મિક્સ કરી લેવાનું. મિક્સ કર્યા પછી બનેલી આ કઢી ઉકાળવાની છે. હજી આ કઢીમાં એક ઇમ્પોર્ટન્ટ સામગ્રીને ઉમેરવાની બાકી છે, પરંતુ કઢી ઉકળે એ દરમિયાન અત્યારે મળતા સિઝનેબલ શાકભાજીનો ઉપયોગ કરી ઇન્સ્ટન્ટ સંભારો બનાવવા માટે અહીં મેં અત્યારે મળતી કાચી કેરી લીધી છે. સાથે 2 લીલા મરચા, 1 ડુંગળી અને 1 મૂળામાંથી જોઈએ એ પ્રમાણેનો મૂળો વાપરશું. તેના માટે સૌથી પહેલા કેરી જેટલી ઉપયોગમાં લેવી હોય ને તેટલો ટુકડો અલગ કરી પાણીથી સાફ કરેલી આ કેરીના નાના નાના ટુકડા કટ કરી એક બાઉલમાં ઉમેરી દઈશું. આજે આપણે ઇન્સ્ટન્ટ સંભારો બનાવીએ છીએ, માટે આ થાળીમાં અત્યારે મળતી કેરીનો આ સંભારો ખાવામાં બહુ જ સરસ લાગે છે. કેરીના ટુકડા થઈ જાય ને એ પછી મરચાને લઈ તેનો ઊભું કટ કરી અને નાના નાના ટુકડામાં કાપી લેવાના. એ જ રીતે જોઈએ એટલો મૂળાનો ઉપયોગ કરવો છે, માટે મેં મૂળામાંથી 1/4 મૂળાનો ટુકડો લઈ તેની સૌથી પહેલા છાલ ઉખાડી લેવાની છે. મૂળાની છાલ ઉખડી જાય ને એ પછી આવી ગોળ સ્લાઇસમાં સમારી લેવાનો, જેથી આ સંભારામાં બધા અલગ અલગ નાના મોટા ટુકડા ખાવાની મજા આવે. એ પછી ડુંગળી છે ને તેનો ઉપરનો ભાગ કાઢી અને છાલ છે ને તે અલગ કરી લઈશું અને એ પછી 2 ટુકડા કરી ઊભી સ્લાઇસમાં કટ કરી લેવાની, જેથી આ સંભારામાં ડુંગળીનો સ્વાદ બહુ સરસ લાગે છે. બધું સમારી લીધા પછી મેં અહીં અથાણા માટેનો રેડીમેડ મેથીયો ડ્રાય મસાલો લીધો છે, જે 2 ચમચી ભરી સમારેલા શાકભાજીમાં ઉમેરી દઈશું.
અહીં જો મેથીયો મસાલો ના ઉમેરવો હોય ને તો તેની બદલે સાદો મસાલો પણ કરી શકાય. સાથે આ મેથીયા મસાલામાં મીઠા સહિત બધા મસાલા હોય જ છે, માટે ઉપરથી ખાલી ઉમેરેલા વેજીટેબલ્સ પૂરતું 1/4 ટીસ્પૂન મીઠું અને 1/8 ટીસ્પૂન હિંગ પાવડર ઉમેરશું. બધું મિક્સ કરી શકાય એટલું 1 થી 1.5 ટીસ્પૂન સિંગ તેલ ઉમેરી દેવાનું અને ત્યાર પછી ચમચી વડે બધું મિક્સ કરવાનું. કેરી આવવા લાગે એટલે આ રીતે આપણે ઇન્સ્ટન્ટ અથાણું તો બનાવી અને ખાતા જ હોઈએ છીએ, પણ સંભારો કહો કે અથાણું, બટેટાની કઢી સાથે બનતી આ થાળીમાં આ સંભારો ખાવાની ખૂબ જ મજા આવે છે. તેને એરટાઇટ કન્ટેનરમાં ભરી અને ફ્રીઝમાં રાખી દો ને તો 1 અઠવાડિયા સુધી સારું પણ રહેશે. બસ તૈયાર થયેલા આ ઇન્સ્ટન્ટ સંભારને સાઈડમાં રાખી દઈ બીજી સાઈડ બટેટાની કઢી ગેસની લો ફ્લેમ પર એકદમ સરસ ઉકળી થોડી ઘાટી થઈ છે. હવે વધારે ઘાટી ના કરતા આવી જ લિક્વિડ રાખી આ સમયે તેમાં 1/8 કપ જેટલી ખાટી છાશ ઉમેરવાની છે, કારણ કે છાશ વગર તો કઢી અધૂરી કહેવાય. વળી શાક જેવી બનતી આ બટેટાની કઢીનો સ્વાદ છાશની ખટાશથી એકદમ સરસ બેલેન્સ થઈ જાય છે. એકદમ નવો સ્વાદ સાથે બનતી આ કઢી સ્વાદમાં અલગ જ લાગે છે. હવે આ કઢીનું વાસણ બીજા ગેસ પર ટ્રાન્સફર કરી આ ગેસ ઉપર માટીની તાવડી હાઈ ફ્લેમ પર ગરમ કરવા રાખી દઈએ, કારણ કે આ કઢી સાથે ખાવા માટે અને ઉનાળામાં ઠંડક આપે ને તેવો જુવારનો અલગ મસાલા સાથેનો રોટલો બનાવવો છે. તેના માટે કથરોટમાં 1 કપ જુવારનો લોટ લઈ ઉમેરી દઈશું. સાથે સ્વાદ પ્રમાણે 1/2 ટીસ્પૂન જેટલો મરી પાવડર, 1/2 ટીસ્પૂન મીઠું ઉમેરશું અને 1/2 ટીસ્પૂન કસૂરી મેથી ઉપરથી ઉમેરી દઈ 1 કપ પાણી લઈએ જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરતા જઈ અને લોટ બાંધવાનો છે. નોર્મલી શિયાળો હોય એટલે આપણે બાજરીનો રોટલો ખાતા હોઈએ છીએ, પરંતુ ઉનાળામાં તો બાજરીનો લોટ ગરમ પડે, તો બટેટાની કઢી સાથે મસાલેદાર આ જુવારનો રોટલો તાસીરમાં ઠંડો અને સ્વાદમાં ખાવામાં બહુ સરસ લાગે છે. બધું મિક્સ કરતા જઈ અહીં મેં 1/4 કપ પાણી ઉમેરી દીધું છે. હવે આ લોટને એકદમ સરસ મસળવાનો છે. બાજરીના લોટનો રોટલો બનાવીએ ત્યારે પણ આપણે મસળીએ છીએ, પણ જુવારના લોટને બાજરીના લોટ કરતાં વધારે મસળવો પડે છે, તો સ્વાદમાં મીઠો અને તિરાડ પડ્યા વગરનો સરસ રોટલો બને. તેના માટે હથેળીની પાછળની સાઈડથી આ રીતે લગભગ 4 થી 5 મિનિટ લોટ સતત મસળતા અહીં જુઓ લોટ એકદમ સરસ મસળાય અને કલરમાં થોડો ઉજળો બન્યો છે, જેથી આમાંથી બનતો રોટલો છે ને તે સ્વાદમાં ખૂબ જ મીઠો બનશે. હવે આ રીતે ગોળ લુવો બનાવી લઈ અને ત્યાર પછી લુવાને હાથમાં લઈ અને રોટલો ટીપવાની શરૂઆત કરવાની. બનાવેલા ગોળાને થોડું થોડું પાણી લગાવતા જઈ પેલા કિનારીથી વાળી લેવાનું. ત્યાર પછી હથેળી વડે પ્રેસ કરતા જઈ રોટલો ટીપી લેવાનો છે. થોડો એવો રોટલો મોટો થઈ જાય ને એટલે બંને હાથની આંગળીઓ વડની મદદથી રોટલો એકદમ સરસ ટીપતા જઈ એકદમ ફાટ્યા વગરનો સરસ રોટલો ટીપાય અને મોટો સરસ તૈયાર થઈ જશે. જોઈએ એ પ્રમાણે પાણી લેતું જવાનું, જેથી ક્યાંય પણ તિરાડ પડે ને તો તે વ્યવસ્થિત થઈ જાય. ટીપી તૈયાર થયેલા રોટલાને ગેસની હાઈ ફ્લેમ પર ગરમ થતી તાવડી પર શેકવા માટે ઉમેરી દેવાનો અને એક સાઈડ લગભગ 1.5 થી 2 મિનિટ શેકાવા દેવાનું. એ પછી તવેથાની મદદથી ધીમે ધીમે રોટલાને નીચેથી આ રીતે ઉચકાવશું. ઉચકાયેલા આ રોટલાની સાઈડ ચેન્જ કરી ઉપરથી પ્રેસ કરી દઈશું. જુઓ, એક સાઈડ ગોલ્ડન બ્રાઉન કલર સાથે રોટલો સરસ શેકાઈ ગયો છે. બીજી સાઈડ શેકતા સમયે ગેસની ફ્લેમ મીડિયમથી લો કરી નાખવાની, જેથી રોટલો અંદર સુધી ચડી જાય અને સાથે સરસ શેકાય, ઉપર સરસ બ્રાઉન કલરની જાય પડે. આશરે 3 મિનિટ એક સાઈડ શેકાયા પછી રોટલાને સહેજ એવો તવેથા વડે ઉચકાવી જોઈ લેવાનું. જે સાઈડ રોટલો ઓછો શેકાયો હોય ને એ સાઈડ પ્રેસ કરી વચ્ચે થોડો શેકાવા દઈશું. વધારે 1 મિનિટ આ સાઈડ શેક્યા પછી બીજી સાઈડ રોટલો સરસ શેકાઈ ગયો છે તો તેની સાઈડ ચેન્જ કરી એ પછી ફૂલેલા આ રોટલાને તવેથા વડે સહેજ પ્રેસ કરશું, જેથી તેના પડ છે ને તે અલગ થઈ જાય અને 2 પડવાળો એકદમ સરસ રોટલો બની અને તૈયાર થાય. કસૂરી મેથી, મરી પાવડર અને મીઠા સાથે ઓછા મસાલાથી બનતો આ મસાલા રોટલો સ્વાદમાં એકદમ ટેસ્ટી અને બટેટાની કઢી સાથે ખાવાની તો મજા આવે છે. અહીં બીજી સાઈડ સહેજ એવો શેકાય 2 પડ અલગ થઈ જુવારનો મસાલા રોટલો બની તૈયાર થઈ ગયો છે. તો ગેસ પરથી ઉતારી એક ડીશમાં લઈ લઈશું. રોટલો ગરમ છે ને ત્યારે ચપ્પુ વડે બંને પડ અલગ કરી લઈએ. અલગ થતા પડ ઉપરથી જોઈ શકાય છે કે કસૂરી મેથી અને મરી પાવડરના કારણે આ મસાલા સાથે બનેલો રોટલો કેટલો સરસ બન્યો છે.
હવે રોટલાના પડની અંદર પહેલા ઘી એકદમ સરસ લગાવી લઈશું, જેથી રોટલો ખાવા સમયે સોફ્ટ રહે. ત્યાર પછી પડ ઢાંકી બહારની બાજુ પણ ઘી લગાવી લેવાનું. હવે ગરમા ગરમ આ રોટલાને થાળીમાં પીરસવા માટે બીજી સાઈડ એકદમ સરસ ઉકળેલી બટેટાની કઢી પરફેક્ટ ઉકળી ગઈ છે. આ કઢી એકદમ સરસ ઉકળી જશે ને એટલે જુઓ ઉપર બધું તેલ ઉપર આવી જશે. તો આ સમયે સમારેલી કોથમીર વડે કઢીને ગાર્નિશ કરી ઢાંકણ ઢાંકી દઈએ. સાંજની થાળીમાં ગરમા ગરમ જુવારના મસાલેદાર રોટલા સાથે બનાવેલું મૂળા, મરચાં, ડુંગળી અને કાચી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું પીરસી દઈએ. સાથે બનાવેલી અનોખા સ્વાદની બટેટાની કઢી તમે એકવાર બનાવી અને પીરસશો ને તો અથાણા અને દહીં સાથે આખી થાળીમાં બીજું કંઈ નહીં જોઈએ એટલી અનોખા સ્વાદ સાથે બનતી આ કઢી બહુ જ સરસ બને છે. હું તમને પર્સનલી કહીશ કે જુવારના રોટલા કે બાજરીના રોટલા સાથે આ કઢી તો બનાવજો જ. ખાવાની એટલી મજા આવશે ને કે ના પૂછો વાત. ફ્રેન્ડ્સ, ખૂબ જ અલગ છતાં જૂની કાઠિયાવાડી બટેટાની કઢી સાથે જુવારના રોટલાની આ થાળી બનાવી પછી કહેજો કે તમને આ થાળીની રેસીપી કેવી લાગી. રેસીપી નવી અને ઉપયોગી લાગી હોય ને તો વિડીયોને લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.